છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો, તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેવાનું। તો આજનો છે કરંટ અફેર્સની માહિતી 4 નવેમ્બર 2018નું કરંટ અફેર્સની માહિતી। તો મિત્રો તમે એમાં પહેલી વખત આવ્યો ને ચેક લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે, સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ હશે, તેના પર ક્લિક કરશો અને ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે। તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી। આત્મકથા લખી છે તેનું નામ શું છે, એ રીતના સવાલ પૂછે છે કે તેનું પુસ્તકનું કવર લોન્ચ થયું છે, તેનું નામ શું છે? 281 એન્ડ બિયોન્ડ તેમની આત્મકથાનું નામ છે। નવી દિલ્હી ક્રિકેટર લક્ષ્મણે પોતાની કેરિયર વિશે આત્મકથા લખી છે, તે આત્મકથાનું નામ શું છે? 281 એન્ડ બિયોન્ડ આત્મકથાનું કવર શનિવારે લોન્ચ કરાયું હતું। 19 નવેમ્બરે આ પુસ્તક બજારમાં આવશે, તમે બધી પણ માહિતી જોઈ શકો છો। ખાસ યાદ 281 એન્ડ બિયોન્ડ તેમની આત્મકથા છે। અયોધ્યામાં ભગવાન રામની 151 મીટર ઊંચી પ્રતિમા બનાવવામાં આવશે। યોગી સરકારે પ્રતિમાની પ્રસ્થાપિત વિથ 100 મીટરથી વધારે 151 મીટર કરી। સરયુ તળ નજીક પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપની અંદાજે 10 અબજના ખર્ચે આખું સંકુલ તૈયાર થશે। હાલમાં જ વડાપ્રધાને નરેન્દ્ર મોદીએ હાલમાં જ સરદાર પટેલની 182 મીટરની ઊંચી સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાનું લોકાર્પણ કર્યું હતું। અયોધ્યાના સૂચિત ભગવાન રામની પ્રતિમાનું ઊંચાઈ 151 મીટર હશે। કઈ જગ્યાએ બનશે? સરયુ તળ નજીક પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપમાં બનશે। આજનો ઇતિહાસ। ક્રાંતિકારીઓમાં આંધ વાસુદેવ ફડકે આજે તેમનો જન્મદિવસ છે। કઈ તારીખે? 4 નવેમ્બર 1843માં તેમનો જન્મ થયો અને 17 ફેબ્રુઆરી 1883માં તેમનું મૃત્યુ થયું। સંત સંતાનામ સાગરમ અને હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના વચ્ચે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના રણશીંગુ ફૂંકનાર વાસુદેવ બળવંત ફડકનો આજે જન્મદિવસ છે। પ્રારંભિક શિક્ષણ મરાઠીમાં લેનાર વાસુદેવ ફડકે સાધારણ અંગ્રેજીમાં પણ જાણકારી ખૂબ જ મહત્વની છે, તે જોઈ શકો છો બધી માહિતી। અફેરના મહત્વપૂર્ણ સવાલ કે જોઈએ આપણે જવાબ। એસ.સ.ના સભ્ય દેશો અને ભારત વચ્ચેના સંયુક્ત લશ્કરી અભ્યાસ ક્યાં શરૂ થશે? તો થશે 21 થી 24 ફેબ્રુઆરી 2019 દરમિયાન દિલ્હીમાં શરૂ થઈ છે। ત્યાર પછી ગુજરાત હાઈકોર્ટના નવા કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યું છે? તો જસ્ટિસ અકિલ કુરેશી તે નવા કાર્યકારી ન્યાયાધીશ બન્યા છે। પછીનો મહત્વનો સવાલ કે બ્રિટિશ સરકાર દ્વારા વિશ્વ યુદ્ધમાં તેમના તરફથી લડનારા ભારતીય સૈનિકો માટે કઈ જાહેરાત કરાઈ છે? તો બ્રિટનની સરકારે તેમના માટે એક ભંડોળ ઊભું કરશે, તેનો આર્થિક લાભ અને પેન્શન પણ આપશે। ત્યાર પછીનો મહત્વનો સવાલ ભારત સરકારના આયુષ્ય મંત્રાલય દ્વારા આ વર્ષે કઈ તારીખે આયુર્વેદ દિવસ તરીકે મનાવવામાં આવશે? તો 5 નવેમ્બર આયુર્વેદિક દિવસ કાલે જ મનાવવામાં આવશે। દર ધનતેરસે ધન્વંતરી જયંતિના દિવસે જ આ આયુર્વેદિક ડે તરીકે મનાવવામાં આવે છે। આયુષ્યમાન મંત્રાલય દ્વારા નક્કી કરવામાં આવેલું છે, ખાસ 5 નવેમ્બર આ વખતે યોજવામાં આવશે। પછીનો મહત્વનો સવાલ કે ભારતના ઉપરાષ્ટ્રપતિ કયા દેશની મુલાકાત દરમિયાન આ દેશે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સની ISAનું સભ્ય બનવાનું સ્વીકાર્યું છે? તો જવાબ છે બોત્સવાના, તે આફ્રિકા ખંડના દક્ષિણ ભારતમાં આવેલો દેશ છે। કેવો લાગ્યો અમારો આ કરંટ અફેરનો વિડીયો? તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ખુશ રહો મિત્રો, આજે બધું સાફ સફાઈ રાખવી, સ્વચ્છ ભારત, જય હિન્દ, વંદે માતરમ।